झटके मचाडो रणजंग, झटके मचाडो रणजंग। कोण माराथी जीती हके? हाथ हाथ सुरमा चक्रवर्तीनी भांगीने भूका करी एनी लाजरे भांगीने भूका करनारो हूँ अणभंग मोखड़ोजी। मारा एक तलवाરના ઝટકે રણજંગ જામી ઉઠે। ये दुश्मन लड़े जो रहू देख, लाजे शाल वाहन लेख। दुश्मनों ने लड़ता जोईने हूँ जो बेही रहूं तो मारा पूर्वज शाली वाहन ની કીર્તિ લાજે બાપ। અને આ બાજુ ત્રંબાળો ઢોલ ગાજ્યો। ચારે બાજુથી ઘેરાયેલો ઘોઘા જાણે મહાભારતના યુદ્ધના હાથ કોઠાના ચક્રવ્યૂહ જેવું દેખાય છે। તેમાં અભિમન્યુ જેવો અટંકો મોખળોજી ગોહિલ ઘોડા પર સવાર થઈને નીકળ્યો છે। કા મરવું અને કા મારવું એવી પ્રતિજ્ઞા લઈને વીરવર રાજપૂતો રણમાં ચડ્યા છે। રણની માલિપા ચડ્યા। तुलसी दल मुख में लिए जिन्हें रहे न जीवन आश, चले वीर रजपूत सब जिही विधि मरण हुलास। युद्ध पछी मळाय के नो मळाय एटले छेल्ला राम राम गणीने क्षत्रियोए मुखमां तुलसीना पान मूक्या छे અને મરણના આ મહોત્સવને માણવા રણયજ્ઞની વેદી પર प्राणની આહુતિ આપવા મોખડાજીની અટંકી ફોજ નીકળી ગઈ છે। બલિદાનની આહુતિ માટે ધીરે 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 ફોજ ચડી રહી છે। રુદ્ર વીણાનો સૂર આલાપતો ઘોર દરિયો ગાજી રહ્યો છે। ખુલ્લા દરવાજાથી યાન દોબ ફોજ વર્તાય, હામ હામે યવનો અને ક્ષત્રિયોની ફોજ આવી ગઈ છે। અને લાગી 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 લાગે લાગી હામ હામી થપાટું લાગવા મંડાણી। અને કે થપાટું લાગવા માંડે કે લગરતી બજે તોર તંબાળ બીદ હાથ રણમુખ બાજે ખૈલત નારદ થંગ સૈન સુર સૈન સવાજે ભૈરવ ગણરવ ભૂત જગે યનુચર કર જ્વાલા અને આય સંગ અપ્સરા લીન કર મે વરમાલા। વીરના હાકલાથી રણભૂમિ ગુંજી રહી છે। મૂંગિયા ઢોલ અને ત્રંબાળોનો સૂર અને રૌદ્ર સૂર પથરાઈ રહ્યો છે। જાણે ભૈરવોની અને ભૂતોની ભૂતાવળ પ્રગટ થઈ હોય એવી મહાભયંકર રણભૂમિ ભાસી રહી છે। શહીદ થનાર સુરવીરને વરમાળા પહેરાવવા માટે થનગણતી અપસરાઓ ઉતાવળી થઈ રહી છે। પણ તરણ પંખ લગે ફરન દમ્મલ કંપત નબજ રન રણ ખેંચી રવિ ભૂષણ રટ્યો આયો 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 ભૂપ કો જુદ લરન। આયા દોડને ખેપટે આભને ધૂંધળો બનાવ્યું। હોરજ બાળનો રથ થંભી ગયો। માંસ ભક્ષી પળચર પંખી ની પાખો ધીરે ધીરે ફફડવા મંડાણી। અને પડત ગાવ પર ગાવ ગાવ કે तीर चलावे टूटे तुंड के चंग यंग को रंग दिखावे। बाकाधिक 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 तलवारोना घा कायरोनी माथे पड़वा लाग्यो અને એવી રીતે બાદશાહની ફોજ કપાવા લાગી કે જાણે દેવી પૂજકનો બાળક ચીભડાના વેલા પરથી ડીટીયું કાઢે, કણબી ખેતરમાંથી મોલાતું વાઢે એમ માથા વઢાવા લાગ્યા। યુદ્ધ ભૂમિમાં કોણ ઊંચ અને કોણ નીચ દરેકના અસલ રંગ દેખાવા લાગ્યા। લોહીની ધારો વહેવા લાગી। તો વળી મુગલોની ફોજ સામે પોતાના દળનું બળ ઘટતું જોઈ ક્રોધિત બનેલો વીર મોખડોજી કાળ જાળ થઈને વરહી પડ્યો। કેવો વરસી પડ્યો કે બગતરા કડી બિખરન લગી। बनो भूप बंको बलो बबके भले हनुमंत जो महावीर तू मोखड़ो। बगतरना कड़ी बंद तूटवा मंडाला। नरबंखो मोखड़ो जी गोयल लंका ने धमरोड़वा जब हनुमान जती आव्यो होय एम शत्रुना दल ने धमरोड़वा लाग्यो। बेन महार तरवार जड़ी सुर पैतन आयो बादशाह मनरंज अति थर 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 मुरझायो। अरे राजचाल भूचाल आई भूषण में बंदी कुच्चा थईये मर्या शाहना शेख संबंधी। महर विनानी कहर वर्षावती आ तरवारनी जड़ीने मोखड़ाजीए वर्षावी। अदोल पराक्रम देखी बादशाहनु मन मुंजाणो अने काया थर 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 द्रुजवा लागी। राजा ने हामे आवतो जोयो हो तो जाने पगना एक एक घाये धरती कंप थतो होय अने हामे बादशाह
ના શેખ સેનાપતિ હગા સંબંધી હેરડીના હાથાની જેમ કુચ્ચા થાય એમ કુચ્ચા થઈને મર્યા, કુચ્ચા થઈએ મર્યા શાહના શેખ સંબંધી અને મરણને શરણ થયા. એ પાડે રાણી પાઠાણ ખાલી પાલખી સુરતાણ અને દેતા દેત જો મૃતદાન મેં પતમો ખડો હનુમાન, મેં પતમો ખડો હનુમાન. કઈક કઈક ઈરાની પઠાણી કંદાવર અસવારોને ભો ભેગા કર્યા, કઈક કેટલાય ખુરાસાની સૈનિકોને પાડી પાડીને હાથીની પાલખીઓ ખાલી કરી છે. લંકાગઢની માલિપા રાક્ષસોને હનુમાન જે મૃત્યુનું દાન દેતો હોય એવો મહિપત બોખડોજી શોભી રહ્યો છે. આવો મોખડાજીનું મહાભયંકર યુદ્ધ જામ્યું. હમલા બીર બાજે હાક ડમરુ શિવ શક્તિ દાક દેવા દાન વા જેમ દોજ લાગો મામ લો વડ લોય વેડક વજાડી જણ વાર ત્રીજા પોગ લગતર વાર ચોરંગ ઓડ બાટા જોડ તેગા દાડ બંગળ ત્રોડ સિંધુ રાગ બાગા સૂર પાલચર અમક ચક બ્રકપુર અને જો જય મોખડો રણજંગ અસમર ઓડિયો ઉતબંગ જો જય મોખડો રણજંગ અસમર ઓડિયો ઉતબંગ. ત્રણ પહોર લગી શુરવીર મોખડાજીએ તલવાર ચલાવી શત્રુદળનો વિનાશ કર્યો. એટલામાં ક્યાંકથી કાળમુખી તલવારનો ઝાટકો લાગ્યો અને મોખડાજીનું મસ્તક અલગ થઈ ગયું. રાજા શીશ પડ્યો રાન મારો દડ લગ્યો અશ્માણ છત્રવત ભીષમ રાસર ખોજ ફારક કરે આધી ફૌજ. શરબિન બાહતો શમશેર જવના દીદ જનતા ઝેર. શરબિન બાહતો શમશેર જવના દીદ દંતા ઝેર. અને પેરંબનાથ કો થર પગ લડિયો હાથ કોસા લગ. પેરંબનાથ રો થર પગ લડિયો હાથ કોસા લગ. લડિયો સાત કોસા લગ. લડિયો હાથ કોસા. ભીષ્મ પ્રતિજ્ઞા લીધેલા મોખડાએ ભૂમકાની રક્ષા કાજે તલવાર ચલાવી મસ્તક વિનાનું કબંધ હાથ કોષ સુધી લડ્યું. ગોગાથી લગી છે ખડક પર સુધી બાદશાહી ફૌજને મોખડાજીએ ધકેલી અને કબંધ ટાઢું પડ્યું. હે રણ મધ્ય રણ કે નંદ કો પડ્યો શીશ પણ ધડ ના પડ્યો. કહે એક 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 સકલ તે નામ લો એમાં મહાવીર ત્યું મોખડો. હે રાણાજી ગોહિલના પુત્ર, તમારો શીશ પડ્યો પણ ધડ લડ્યો. ભારત વર્ષના ઇતિહાસમાં એક એક સુરવીરોના નામ લેવા બેહીએ એમાં બાપ સુવર્ણ અક્ષરે નામ લખાય તારું નામ વા મહાબલી મહાવીર મોખડો હનુમાન જતી જેવો મોખડોજી ગોહિલ. હાલની તારીખમાં પણ તેમના વંશજો દરિયાની ખેડ ખેડનારા ખારવાઓ એ પણ માથું ટેકવે છે. એમના વંશજો તો ખરા પણ જે હાગર ના દરિયાના છોરું છે એમાં ખારવાઓ પણ અહીં માથું ટેકવે છે, શ્રીફળ વધેરે છે અને કહે છે લેજે મોખડા હનુમાન તારું દાણ. હજુ હાજરા હજુર એવા મોખડાજીની એક ખાંભી ઘોઘામાં તો બીજી ખાંભી ખડદ પરમાં છે. એને દેરીએ દીવો કરે અને મનોરથ સિદ્ધ થાય. વીરતાના તેજમાંથી અંગ ફૂટે. એ મોખડાજી ને વીરતાનું ગીત પદ્મશ્રી દુલાભાઈએ કાગે રચ્યું છે. તેને ટૂંકમાં કહું તો એ શરણાયો વાગી સિંધુડા સુર નીરજી ત્રાટક્યા જાપે વેરીના ત્રંબાળ મરવાલ્યો છે ગોહિલ મોખડો રેલો. થડક્યા ડુંગરડા હાયર ભાગિયારજી. થડક્યા ડુંગરડા હાયર ભાગિયારજી. ભોમ ધણેણે ધૂંધળો યાબે ભાર હે મોરવા હાલ્યો રે ગોહિલ મોખડો રેલો.
હે મેલ્યા કુંવરિયા સુતા પારણે હોજી મેલિયા છે કઈ રાણીઓ ના રણવાસ એ મરવા એ હાલ્યો ને ગોહિલ મોખડો રેલો હાથી પાડ્યા ને વેરી હાયરજી રાખ્યો તે દી એ જાતો ગોહિલ વાડ રે મરવા હાલ્યો રે ગોહિલ મોખડો રેજી પડ્યું માથું એ ઘોઘાના પાધરે રેજી ધડ ધીંગાણે એ ધડ ધીંગાણે અને હાકલું મારી ધાય રે એ મરવા એ હાલ્યો ને ગોહિલ મોખડો રેજી હો નમણું સુરાને કાગની રેજી રજપૂતોના એ ગોહિલો રાખવા એ મરવા હાલ્યો રે ગોહિલ એ મોખડો રેજી એ મરવા હાલ્યો મારો ગોહિલ મોખડો રેજી આવા આટંકા વીર મોખડાજીના ગુણ વર્ણન કરીને હું પણ ધન્ય બન્યો છું બાપ તારા આ ગોહિલવાડના બોટાદ ગામેથી આનંદ ગઢવીના જાજેરા જય માતાજી।